હેલો, ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે રવિવાર છે, નાસ્તામાં બની રહ્યું છે સેવ ખમણ. જો કરકરિયા બને છે અને આજ તૈયાર અડધું બની ગયેલું છે. ખમણને વઘારવાના બાકી છે અને સેવ નાખી દઈશું એટલે તૈયાર થઈ જાય સેવ ખમણ. અને બીજું સાથે કરકરિયા. રોટલી વધી હતી તો કરકરિયા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલમાં. કેમ છે? હે, ગુડ મોર્નિંગ. જો આ કન બેક કરના ફોન આવી જવા છે. કરકરિયા થવા બે દિવસ ગાંઠિયા ખાધા હતા, આજ કઈ મન નથી ગાંઠિયાનું. એ વખતે હારા બહુ નતા આવ્યા ને આપણે. આ રવિવાર ગાંઠિયાનો પ્રોગ્રામ નથી રાખ્યો. હવે રોજ વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો ધીમો ધીમો આવે છે. આવું છે અહીં સુરત માં એક વાર ચાલુ થઈ જાય ને પછી આખી સીઝન માં વરસાદ એવું નહીં કે પોરો મળે એમ. હા, હું તો કીટ માં રેનકોટ ઓફિસે જ આવે એટલે ચાલુ થાય, સાથે જ રાખવાનો. જો આ ખુરશી ઉપર ચડી નહીં જોવાનું. જો માસ્ક છે આને એમ કે આપું તને બનવા દે. અમારા ને વાસ તરત આવી જાય. હેલો હેલો, વિવાન શું કરે છે? બસ ભાઈએ ગુડ મોર્નિંગ સંધ્યા, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હેપી સન્ડે. સીતારામ, જો આ સેવ ખમણ બનાવ્યા છે આજે અને કરકરિયા. સંધ્યાબેન ને છે ને હમણાંથી બે દીથા છે ને કઈક નવું કાઢ્યું છે. હવે મેન કરાવે કુઈડીમાં ચા પીવાની નાની એવી છે. મમ્મી જેવી થઈ ગઈ ગરમ ગરમ ચા પીવાની. પપ્પાને ઠંડી ચા ગમે, મમ્મીને ગરમ ચા ગમે. દીકરીને ગરમ ચા ગમે. ઓકે, તો મમ્મી ખાય તો દીકરીને ખવાય. ખાવા માંડો. હાલો, સેવ ખમણ અંબાવે તો હું કઈ ખાઉં ને. હા, તો લઈ લેવાય ને સાથે. હાલો અનિલ, કયો આજે તે કે સેવ ખમણ કરકરિયા ચાખ્યા ને તમે? કેવા બેના કરકરિયામાં તો મસ્ત તોય કરકરિયા મજા આવે. હા, અમારે ઘર રોટલી પડી હોય ને એટલે કરકરિયા કરી નાખવાના. બરોબર ને? ગમે એ સાઈડ માં નાખ. સેવ ખમણ થોડા ખાવ, એક ચમચી પોતું લેતા હો જાવ. ગરમ નથી ને? ના, કલાક પહેલા ના બની ગયા. તમે બધા સુતા હતા. મસ્ત છે. સારું, હાલો ત્યારે અમે ચા નાસ્તો કરી લઈએ. સંધ્યા બેને ચા ઢોળી છે, નીના પોતું મારે. જો પોતું અમારા બાજુમાં જ રહે. ઢોળા કરવાની, પોતું મહેરા કરવાની. હાલતું રે. જો કાગડા ને ત્યાં લાઈન થઈ ગઈ છે. હેઠે એટલા બધા કાગડા આવી ગયા, કોને ખબર. તહેવાર લાગે છે, કા લોકોનો સ્પેશિયલ તહેવાર લાગે છે આજે.
ઉપર ને ઝાડવા ઉપર ને આમ ને તે આ ગિરતા સંધ્યુ આવ નીચે આ નીચે તેટલા જ છે જો નીચે તો પંગત જ પડી ગઈ છે સમજો હમે ની અગાશી લાઈન લાઈન બેઠા છે જો આ મુંડા ઉંડા આજે લોકોનો સંમેલન છે મહાસંમેલન સભા બભા લાગે આ લોકો ની આજે કઈક કઈક હશે હો નીચે તોતા બધા આવ્યા હોય આવે છે ખાવા પણ એટલા બધા નથી આવતા અમે ના જાણવામાં એટલા બે બોલે છે હેલો ગુડ આફ્ટરનૂન જો અત્યારે અમે જઈએ છીએ બહાર આંટો મારવા જે ઘણા દિવસે બહાર નીકળવી છીએ માર્કેટ કોણ નીકળે છે ઘણા દિવસે હું અને તું ડસ્ટબિન બતાવી નીચે આજે વળી હવે જોઈ હવે હું તમને દેખાડીશ કેવી માર્કેટ જઈએ છીએ અમે સંધ્યા ના બેગ લેવું છે અને થોડી ઘણી ખરીદી કરવાની એટલે જાય છે બાકી તો કઈ અમે નીકળતા નથી એમ થોડો ઘણો વરસાદ રહી ગયો તો અમે નામ જઈ આવ્યા છે હા ફટાફટ જઈ આવ્યા ઓકે હાલો આવીને તમને દેખાડીએ શું શું લાવ્યા છે ઓકે માર્કેટ થોડીક બતાવીશું પૂરેપૂરી જોવા અમે ક્યાં જઈએ છીએ સારું મળીએ આગળ જોતા રહેજો જો હવે અમે જઈ છીએ અમે ત્રણે બાય થોડાક સમય માં અમે શીખી જશું જો વિવાન ભાઈ અમારા આગળ બેઠા છે ધ્યાન રાખવા ઓકે નાની ગાડીમાં અમે હમાય એમ જ નથી એટલે ફોર વ્હીલ લઈને નીકળવું પડે ક્યારેક શું કરીએ જોવાના નખરા જો વિવો ભાવનગર જતા હોય ને તો અહીંથી સુરત થી ભાવનગર લગી અમારા ધંધા વળતા લેજો હવે બીજો ચડશે અત્યારે બફારો લાગે છે વરસાદ વરસાદ પડે નીકળે ને થાકી ગયો
અમે નીકળ્યા, તડકો નીકળ્યો છે, ફૂલ થાકી ગયા છે. જો ફાઇનલી હવે શોપિંગ કરી લીધી છે બધી ખરીદી, બધા થાકી ગયેલા છે. સંધ્યાબેન ન્યા બેસી ગયા છે. ઓલો વૈભવ વચ્ચેથી હવે આવે છે. બે ભાઈ છે, આમ મોબાઈલ જોવે છે. જોઈ લો, અહીંયા આવી રીતના મૂકવાનું. પાછળની સીટ ઓલરેડી અમારે ચારે ચાર માટે. અનિલ આગળ અકાલે છે. જુઓ, હવે અઢા જણ વાળો પુલ ચાલુ થયું છે. તાપી નદી આવશે, વરસાદ ચાલુ છે, ધીમી ધારે છાંટા છાંટા આવે છે ને. જો નદી આખી ખાલી ખમ છે. હજી જમવાનું બાકી છે, બનાવીને આવ્યા છીએ ઘરે જઈને. હવે કેટલા વાગ્યા? 2:30 વાગી ગયા, 3 વાગ્યા. જો હવે આવી ગયા છે, દાદરા ચડીને બેઠા છીએ. હાલજી ખાવાનું બાકી છે. કેટલા વાગ્યા? 3 હવા 3 થયા. આજે એકલા ગયા, બધું મારી મમ્મી ઘરેથી મંગાવી લઉં, પણ મંગાવ્યું નતું. અરે ઓચિંતા મારા પપ્પા આવ્યા ને એમાં બાકી રહી ગયું. જો આ લાવ્યા અમે, હું હું લાવ્યા તમને દેખાડું. આ બારી માટેનો પડદો છે ને, ટીવી નથી બરોબર દેખાતું, અહીંયા પ્રકાશ પડે ને એટલા માટે. જો આ પડદા લીધા છીએ, નેપકિન, પીનું, પછી આ મારી હાટું છે, પછી આ સંધ્યાનો શું છે દફતર, આ પડદા ટીંગાડવા માટેનો પાઇપ છે. સ્પેશિયલ કેરી લાવ્યા છીએ. કા શું ભાવ આવી અને કાચી કેરી લાવ્યા છીએ, પકવવાની છે. સારું, ત્યારે હાલો તો હવે અમે જમી લઈએ. જો રસ, કેરી નો રસ તમને જો બનાવી છે. થોડુંક લેટ છે જમવાનું, 3 વાગી ગયા, 3 ઉપર થઈ ગયું છે. પણ હવે અત્યારે ખરીદી કરી માર્કેટમાંથી આવ્યા છીએ, એટલે આજે ચાલો ત્યારે.
વિવાન વિવાન ક્યાં કરા હે ઇધર તું શું કહેતો ક્યાં બોલો હો વિવાન વિવુ જો અનિલ હવે ભૂખ ધરે છે કેટલા વાગ્યા ચાર વાગે હવે અમારે જમવાનો મેળ આવ્યો છે ઓલા બે ને ખવડાયું પીવડાયું પછી જો રસ જો થાળ ધર્યો છે રસ પૂરી મમરી દાળ ભાત અને બટેટાનું શાક આજે જો આપણે દર્શન નતા કરી રહ્યા કાનાજીને દર્શન કરી લ્યો ઓકે કૃષ્ણ ભગવાન આજે મોડા તો મોડા જમી લ્યો અત્યારે આરામનો અહીંયા આ રૂમમાં બી જવું છે લ્યો બધું લેતા આવું મમરી પૂરી અને બટેટીનું શાક બનાવ્યું છે નાની નાની બટેટી છે એ ભૂંગળા બટેટા હતા પણ છે ને ભૂંગળા લાવતા ભૂલાઈ ગયા માર્કેટમાં બસ પૂરીનો પ્રોગ્રામ ખાસ તો સ્પેશિયલ આજે લે એક વાત છે કે ના ના હું ખોટું ખોટું કહેતો હતો કે શિલ્પા લેટ આવ્યા તો એટલે આળસ નહીં એમ કે આમ બનાવે કરે એમ એવું નહીં સારું સારું ખવડાવે છે બહુ તો ગાલ તમે જોવો મારા લાગે છે આમ તમે શું કીધું હતું કે પૂરી કરી નાખી દો તમે મેં તો રોટલી કીધું હતું પણ તો એને પૂરી કરી એમ અને ચીર કીધી હતી રસની ચાર વાગે ખાવું તો સારું જ ખાવું હું કેવું આપણે કામ હીની માટે કરીએ હા મજા ખાવા માટે મોજ કરો જલસાથી જીવો બરોબર મોડું તો મોડું સારું ખાવાનું આપણે બરોબર ચાલો જો ચકાચક પૂરી પૂરી છે સારો તારા અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ મળીએ નવા વિડીયો સાથે ઓકે આગળ ભાગે છે વસ્તુ કઈક ભૂલી જાય એમાં ત્યાં સુધી જો તમને આ વિડીયો કેમ હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો ઓકે બે લાઈક એટકો દબાવી દેને ઓકે સબસ્ક્રાઇબ કરજો ઓકે બાય સીતારામ